હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીએ 29મી નવેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર. તો શરૂ કરીએ આજનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. સૌથી પહેલો ક્વેશ્ચન છે આપણી સામે સ્ક્રીન ઉપર. હાલમાં જાહેર થયેલી માહિતી પ્રમાણે સૌથી વધુ સોલાર ઇન્સ્ટોલેશન છે ભારતના કયા રાજ્યમાં થયેલું, અથવા તો કયું રાજ્ય ભારતની અંદર અગ્રણી રહ્યું છે સોલાર ઇન્સ્ટોલેશનની અંદર? તો ભારતનું ગુજરાત રાજ્ય છે, ત્યાં સૌથી વધુ સોલાર ઇન્સ્ટોલેશન થયેલું છે હાલમાં જાહેર થયેલી માહિતી પ્રમાણે. તો હાલમાં જ છે ભારતમાં સૌથી વધુ સોલાર ઇન્સ્ટોલેશનની અંદર છે ગુજરાત સૌથી પહેલા ક્રમ પર રહેલું છે ભારતની અંદર. પણ આ વર્ષ 2022ના Q3 માટે છે, જેમાં જુલાઈથી લઈને સપ્ટેમ્બર મહિના સુધીનો સમયગાળો લીધેલો છે. તો Q3 ની અંદર છે જુલાઈથી સપ્ટેમ્બર મહિનાનો સમયગાળાનો સમાવેશ થયેલો છે, જેમાં ગુજરાત છે એ સૌથી વધુ સોલાર ઇન્સ્ટોલેશનમાં પહેલા સ્થાન પર છે. બીજા સ્થાન ઉપર કોણ છે? તો કે મહારાષ્ટ્ર, અને ત્રીજા સ્થાન ઉપર છે રાજસ્થાન. બરાબર, પેલો બીજો ત્રીજો ક્રમ ખાસ યાદ રાખીશું, Q3 માટે છે. Q3 ની અંદર છે બરાબર સંચિત રૂફટોપ સોલાર છે બરાબર, RTS કહેવાય જેને, તો એ 8.3 ગીગાવોટ સુધી પહોંચી ગયો છે. અત્યાર સુધીનો જેટલો પણ સોલાર ઇન્સ્ટોલેશનની કેપેસિટી કહે તો એ 8.3 ગીગાવોટ સુધી પહોંચી ગઈ છે. પણ તમે આ Q3 નું જે અત્યારનું ઇન્સ્ટોલેશન છે એને તમે અગાઉના ઇન્સ્ટોલેશન સાથે કમ્પેર કરો તો 29% જેટલો ઘટાડો નોંધાયો છે આની અંદર. જુલાઈથી સપ્ટેમ્બરમાં સોલાર રૂફટોપ ઇન્સ્ટોલેશનની અંદર છે કેટલા ટકાનો ઘટાડો નોંધાયો? તો કે 29%. બરાબર, ઘટીને કેટલું થઈ ગયું? તો કે 320 મેગાવોટ થઈ ગયું. પહેલા 1000 ઉપર હતું, હવે ઘટીને 320 મેગાવોટ જેટલું થઈ ગયું, એટલે 29% જેટલો ઘટાડો નોંધાયો છે. બરાબર, બાકી વાત કરું તો આ ડાઉન થવાનું કારણ શું? તો ડાઉન થવાનું કારણ એ છે કે બજેટની અંદર છે આમાં જીએસટી ની અંદર વધારો કરી દીધો. બરાબર, પેલા 5% જીએસટી લાગતું હતું સોલાર ઇન્સ્ટોલેશનમાં, અને હવે જે સોલાર ઇન્સ્ટોલેશન છે એમાં કેટલા ટકાનો જીએસટી લાગે છે? તો કે 12%. પહેલા 5% હતો અને હવે કેટલો કરી દીધો? તો કે 12% કરી દીધો. અથવા આરટીએસ મૂડી છે એમાં ખર્ચના અંદર પણ 4-5% વધારો કરી દીધો છે. તો આ કારણે સોલાર ઇન્સ્ટોલેશન છે મોંઘું થઈ ગયું છે, તો એના કારણે અત્યારે આની અંદર ઘટાડો જોવા મળેલો છે. બરાબર, નેક્સ્ટ વાત કરીએ નીચેનામાંથી કયા શબ્દને કેમ્બ્રિજ ડિક્શનરી દ્વારા વર્ડ ઓફ ધ યર જાહેર કરવામાં આવ્યું છે? કેમ્બ્રિજ ડિક્શનરીનું પૂછ્યું છે. બરાબર, એક કોલિન્સ ડિક્શનરી પણ જાહેર કરી દીધું છે, કેમ્બ્રિજ ડિક્શનરી પણ જાહેર કરી દીધું છે. બંનેની વાત કરીશું આપણે આની અંદર. પેલા કેમ્બ્રિજ ડિક્શનરીની વાત કરી લઈએ. એમણે જાહેર કર્યો છે હોમેર્સને. હોમેર છે એક ગ્રીક પોએટ હતા, ગ્રીક કવિ હતા. બરાબર, તો હોમેરને છે કેમ્બ્રિજ ડિક્શનરીએ વર્ડ ઓફ ધ યર જાહેર કર્યો છે. બરાબર, એક રમતના સંદર્ભમાં હોમેર શબ્દની વાત કરીએ તો હોમરનને પણ શોર્ટમાં હોમેર કહેવાય છે. બરાબર, તો એ અમેરિકાની અંદર વપરાય છે, પણ અહીંયા આપણે ગ્રીક કવિની વાત કરીએ છીએ. તો કેમ્બ્રિજ ડિક્શનરીએ વર્ડ ઓફ ધ યર તરીકે હોમેર શબ્દને વર્ડ ઓફ ધ યર જાહેર કર્યો છે. બરાબર, કેટલી વખત સર્ચ થયો છે? તો કે મે 2022ની અંદર જે સૌથી પહેલું અઠવાડિયું હતું તેમાં 75,000 વખત આ શબ્દ સર્ચ થયો છે. ગ્રીક કવિ અથવા તો લેખક છે હોમેર. બરાબર, અને બાકી વાત કરું તો રમતના સંદર્ભમાં વાત કરવા જઈએ તો હોમરન છે બરાબર, એનું શોર્ટ ફોર્મને અંગ્રેજી શબ્દમાં હોમેર કહેવાય. તો આ પણ યાદ રાખીશું, બે અર્થઘટન આપણે યાદ રાખવાનું છે. કોલિન્સ ડિક્શનરી દ્વારા છે 2022 માટેનો જે વર્ડ ઓફ ધ યર છે બરાબર, એ પર્મા ક્રાઇસિસ છે. બરાબર, કોલિન્સ ડિક્શનરી દ્વારા જે વર્ડ ઓફ ધ યર જાહેર કરવામાં આવેલો છે શું છે? પર્મા ક્રાઇસિસ. નેક્સ્ટ ક્વેશ્ચન છે, હાલમાં આઈએનએસ ત્રિકંદ છે એને કમ્બાઇન્ડ મેરીટાઈમ ફોર્સિસના નેતૃત્વમાં કેન્દ્રિત ઓપરેશન સી સ્વોર્ડ 2 2022માં ભાગ લીધો. આનું આયોજન કયા દેશ દ્વારા કરવામાં આવેલું? તો સી સ્વોર્ડ 2 2022નું આયોજન છે જાપાન દ્વારા કરવામાં આવેલું. તો આન્સર આવશે જાપાન. હાલમાં જ આઈએનએસ ત્રિકંદે આની અંદર ભાગ લીધેલો. કેમાં? તો કે સી સ્વોર્ડ 2માં. ઓકે, તો જાપાન દ્વારાનું આયોજન કરવામાં આવેલું. કેટલામી આવૃત્તિ હતી? તો કે 30મી આવૃત્તિ હતી. બરાબર, બાકી ત્રિકંદ તમને યાદ હોવું જોઈએ, નસીમ અલ બહાર અભ્યાસમાં પણ ભાગ લીધેલો હતો. તમારા માટે ક્વેશ્ચન કે આ નસીમ અલ બહાર છે કયા દેશો વચ્ચે થયો હતો? ભારત અને કયા દેશ વચ્ચે થયો હતો એ તમારે મને કહેવાનું છે. બાકી જાપાન સાથે હાલમાં જ આપણે માલાબાર યુદ્ધ અભ્યાસનું પણ આયોજન થયેલું હતું. 26મી આવૃત્તિ હતી, અને
15મી નવેમ્બરના રોજ આનું સમાપન થયું હતું. હાલમાં જાહેર થયેલા ડેટા અનુસાર છે નીચેનામાંથી કયા દેશમાં સૌથી વધુ સંખ્યામાં વિદેશીઓએ ભારતની મુલાકાત લીધેલી હતી? ઇન શોર્ટ, કયા દેશમાંથી વિદેશીઓ છે ભારતમાં સૌથી વધારે આવ્યા હતા? તો અમેરિકામાંથી વિદેશી પર્યટકો છે ભારતમાં સૌથી વધારે આવેલા હતા. અને આ માહિતી છે હાલમાં જ ભારતના ગૃહ મંત્રાલયે જાહેર કરેલી છે. ક્વેશ્ચન એવો પણ પૂછે કે હાલમાં જ વિદેશી પર્યટકોના આંકડા ભારતના કયા મંત્રાલયે જાહેર કરેલા? તો ઓપ્શનમાં તમને પર્યટન મંત્રાલય પણ આપેલું હશે, પણ ધ્યાન રાખજો આ ગૃહ મંત્રાલયે જાહેર કરેલા છે આંકડાઓ. બરાબર, વિદેશી પર્યટકોના આંકડા કોણે જાહેર કર્યા છે? તો કઈ કે ગૃહ મંત્રાલય. બરાબર, અને આંકડાઓ પ્રમાણે છે 1 જાન્યુઆરી 21 થી લઈને 31 ડિસેમ્બર 2021 સુધીનું, એટલે આખું જે કેલેન્ડર વર્ષ છે જાન્યુઆરી 21 થી ડિસેમ્બર 21 સુધીનું છે. બરાબર, તો આ વર્ષની અંદર છે કુલ કેટલા વિદેશી પર્યટકો ભારતમાં આવે? તો કે 15,24,000 જેટલા વિદેશી પર્યટકો છે ભારતની અંદર આવેલા. એમાંથી સૌથી વધુ આશરે 4.5 લાખ જેટલા ક્યાંથી આવેલા? તો કે યુએસ અમેરિકામાંથી આવેલા. બીજા ક્રમે 2.5 લાખ જેટલા બાંગ્લાદેશમાંથી આવેલા. ત્રીજા ક્રમે યુકે માંથી 1.5 લાખ જેટલા આવેલા. બરાબર, પછી કેનેડા, નેપાળ આવા બધા દેશોમાંથી ભારતમાં મુલાકાત માટે આવેલા. તો સૌથી વધુ કયા દેશમાંથી આવેલા? મેઇનલી એક ક્વેશ્ચન એવો પૂછાય, કયા મંત્રાલયે આંકડા જાહેર કર્યા એવો ક્વેશ્ચન પૂછાય. બીજું મારી દ્રષ્ટિએ આમાં કઈ અગત્યનું નથી. ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન છે, યુએન ઇકોનોમિક એન્ડ સોશિયલ કમિશન ફોર એશિયા એન્ડ ધ પેસિફિક અને નીચેનામાંથી કઈ સંસ્થા દ્વારા સંયુક્ત રીતે સ્ટેટ ઓફ ધ ક્લાઇમેટ ઇન એશિયા 2021 બહાર પાડવામાં આવ્યું? એક પ્રકારનો રિપોર્ટ છે. આ સંયુક્ત રાષ્ટ્રની સંસ્થા છે ESCAP, અને બીજી કઈ સંસ્થા એમના દ્વારા મળીને આ રિપોર્ટ તૈયાર કરેલો છે? તો એને અને WMO વર્લ્ડ મેટ્રોલોજીકલ ઓર્ગેનાઇઝેશન બંને મળીને આ તૈયાર કરેલો છે. તો જાહેર ક્યારે કરેલો? જે ઇજિપ્તની અંદર શર્મલ શેખની અંદર COP27 કોન્ફરન્સ ઓફ પાર્ટી છે 27મી, એનું આયોજન ઇજિપ્તની અંદર શર્મલ શેખમાં થયું હતું. તો ત્યાં યુએન ઇકોનોમિક એન્ડ સોશિયલ કમિશન ફોર એશિયા એન્ડ ધ પેસિફિક છે એમના દ્વારા આ જાહેર કરવામાં આવેલી હતી વિશ્વ હવામાન સંસ્થા સાથે મળીને. બરાબર, તો એશિયામાં આબોહવાની સ્થિતિ ગુજરાતીમાં કહીએ તો એવું અર્થઘટન થાય, સ્ટેટ ઓફ ધ ક્લાઇમેટ ઇન એશિયા. એનું ગુજરાતી કરીએ તો એશિયામાં આબોહવાની સ્થિતિ 2021 આ એક રિપોર્ટ પ્રદર્શિત કરવામાં આવેલો હતો. બરાબર, હવે થોડુંક રિપોર્ટ વિશે વાત કરી લઈએ કે રિપોર્ટમાં શું માહિતી આપેલી છે. તો એશિયાની અંદર છે ભૂસ્ખલન, પૂર, દુષ્કાળ આવા બધા જે કુદરતી આફતો છે એનાથી સૌથી વધારે આર્થિક નુકસાન થયેલું છે. બરાબર, કુલ $35.6 બિલિયન જેટલું નુકસાન થયેલું છે એશિયાની અંદર વાત કરીએ તો. બરાબર, બાકી કુલ કેટલા લોકો આનાથી પ્રભાવિત થયેલા? તો કુલ 48.3 મિલિયનથી પણ વધારે લોકો, એટલે કે 4.83 કરોડથી પણ વધારે લોકો છે આનાથી પ્રભાવિત થયેલા હતા કુદરતી આફતોથી. એમાં બધું આવી ગયું, પૂર, દુષ્કાળ, બરાબર, વાવાઝોડું, બધું આવી ગયું. ગયા વર્ષે એશિયામાં 100થી વધુ જેટલા કુદરતી સંકટો આવેલા હતા. બરાબર, અને તેમાંથી 80% પૂર અને વાવાઝોડાની ઘટનાઓ હતી. 80% જેટલી કેવી હતી? તો કે પૂર અને વાવાઝોડાની ઘટનાઓ હતી. મોટા ભાગે પૂરની ઘટનાઓ વધારે હતી અને બીજા નંબરે વાવાઝોડાની ઘટનાઓ હતી. બરાબર, તો આના પરિણામે લગભગ કેટલા લોકો મૃત્યુ પામેલા છે? તો કે 4,000 જેટલા લોકો મૃત્યુ પામેલા હતા. બરાબર, 80% મૃત્યુ પૂરના કારણે થયેલા. આ 4,000 માંથી પણ મેં તમને કીધું એ પ્રમાણે સૌથી વધારે શું હતું? તો કે પૂર. અને પૂરના કારણે કેટલા? તો કે 80% જેટલા લોકો છે પૂરના કારણે મૃત્યુ પામેલા હતા. બાકીના 20%માં છે વાવાઝોડું આવી ગયું અને બીજી બધી અમુક બીજી પણ કુદરતી આફતો આવી ગઈ. બરાબર, તો સૌથી વધારે જે નુકસાન થયું હોય એ કેના કારણે થયું છે? તો કે પૂરના કારણે થયું છે. બરાબર, પૂરના કારણે સૌથી વધુ મૃત્યુ અને આર્થિક નુકસાન થયેલું છે મેં તમને કીધું એ પ્રમાણે. બરાબર, 2021માં ચીન છે એને એશિયામાં સૌથી વધુ આર્થિક નુકસાન ભોગવેલું છે. 21ની વાત કરીએ તો ચીને સૌથી વધારે આર્થિક નુકસાન ભોગવેલું છે. ક્વેશ્ચન ડાયરેક્ટલી એવો પણ પૂછે કે આ સ્ટેટ ઓફ ધ ક્લાઇમેટ ઇન એશિયામાં આ જાહેર થયેલા રિપોર્ટ પ્રમાણે છે સૌથી વધુ નુકસાન કયા દેશને થયું? તો કે ચીનને. બરાબર, આર્થિક નુકસાન કયા દેશને થયું એવું પૂછે તો પણ ચીનને. ઓકે, બાકી ક્વેશ્ચન તમને એવો પૂછે કે ભાઈ વાવાઝોડાથી સૌથી વધારે નુકસાન કોને થયું? તો એમાં ભારત આવશે.
બરાબર. જો તમને સ્પેસિફાય કરીને આપે કે ભાઈ આ રિપોર્ટ પ્રમાણે વાવાઝોડામાં સૌથી વધારે નુકસાન કયા દેશને થયું, તો એમાં ભારત આવશે અને એમાં બીજા ક્રમે આવશે ચીન. બરાબર. ધ્યાન રાખશું, ત્રીજા ક્રમે આવશે જાપાન. ઓકે, તો આટલું આમાંથી યાદ રાખીશું. બરાબર. બાકી તમામ કુદરતી આફતોમાં ચીન પછી છે, ભારત છે બીજા સ્થાને આવે છે. ઓકે, ભારતને બીજા ક્રમે સૌથી વધારે નુકસાન થયું છે કુદરતી આફતોના કારણે. બાકી WMO વિશે પણ થોડુંક વાત કરી લઈએ કે 192 દેશો સભ્ય છે, ભારત પણ એનો સભ્ય છે, મુખ્ય મથક સ્વિટ્ઝરલેન્ડના જેનીવામાં છે. એટલું યાદ રાખીશું. વાત કરીએ હવે ક્વિક ન્યૂઝની. ક્વિક ન્યૂઝમાં સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. ડ્રોનના ઉપયોગ દ્વારા પશુપાલન માટે વિશ્વની પ્રથમ રસી વિતરણ નીચેનામાંથી કયા ભારતીય રાજ્યમાં દ્વારા હાથ ધરવામાં આવેલું છે? અરુણાચલ પ્રદેશે કરેલું છે, તો આન્સર આવશે અરુણાચલ પ્રદેશ. હાલમાં નીચેનામાંથી કયા દેશમાં પ્રથમ વખત 6 મારવાડી ઘોડા નિકાસ કરવામાં આવેલા છે? 6 મારવાડી ઘોડા નિકાસ કર્યા છે. આ ક્યાં કર્યા છે? તો કે બાંગ્લાદેશમાં. ક્યાંથી કર્યા? તો કે રાજસ્થાનના જોધપુરથી. ઉમેદ ભવનમાં હતા આ ઘોડા, ત્યાંથી બાંગ્લાદેશ મોકલ્યા. સૌથી પહેલી વખત 6 મારવાડી ઘોડા આપણે ક્યાં મોકલ્યા? તો કે બાંગ્લાદેશમાં. હાલમાં સમાચારોમાં જોવા મળતી બાલી જાત્રા અથવા તો બાલી યાત્રા દર વર્ષે કઈ નદીના કિનારે યોજાય છે? એક તો ખબર પડી ગઈ કે ઓડિશામાં થઈ, આમની પહેલા પણ આપણે આ ક્વેશ્ચન જોઈ લીધો છે, પણ કઈ નદીના કિનારે થાય, કદાચ એ વાત થઈ હોય કે ન થઈ હોય, પણ હવે વાત સાંભળી લેજો કે આ ક્યાં થાય છે, તો કે મહાનદીના કિનારે થાય છે બાલી જાત્રા. બાકી પેલું એક સમિટ થઈ હતી ઇન્ડોનેશિયાના બાલીમાં. કઈ થઈ હતી? G20 સમિટ. બરાબર. તો ઇન્ડોનેશિયાના બાલીમાં સમિટ થઈ હતી, ત્યાં પ્રધાનમંત્રીએ બાલી જાત્રાનું વર્ણન કરેલું. બરાબર. તો એટલા માટે કદાચ બાલી જાત્રાનો ક્વેશ્ચન એકાદો જોવા મળશે. બરાબર. તો G20 નો તો જોવા મળશે જ તે. નીચેનામાંથી કયા રાજ્યમાં પંચાયત એક્શન ટુ શેડ્યુલ એરિયાઝ એક્ટ લાગુ કર્યો છે? તો આ મધ્યપ્રદેશમાં કરેલો છે. આન્સર આવશે મધ્યપ્રદેશ. હાલમાં કઈ સંસ્થા દ્વારા ફાઇનાન્સિંગ ઇન્ડિયા અર્બન ઇન્ફ્રાસ્ટ્રક્ચર નીડ્સ constraints to commercial financing and prospects for પોલિસી એક્શન આ રિપોર્ટ જાહેર કરવામાં આવેલો છે? તો આ વર્લ્ડ બેંકે જાહેર કર્યું છે. આન્સર આવશે વર્લ્ડ બેંક. નીચેનામાંથી કયા રાજ્યએ મિશન વસુંધરા 2.0 લોન્ચ કર્યું છે? આસામ રાજ્યની સરકારે મિશન વસુંધરા 2.0 લોન્ચ કર્યું છે. નીચેનામાંથી કયો દિવસ 8 અબજનો દિવસ તરીકે ઉજવવામાં આવેલો? 8 બિલિયન ડે તરીકે. તો 8 અબજનો દિવસ તરીકે 15 નવેમ્બરને વિશ્વની કુલ વસ્તી 8 અબજે પહોંચી, એની યાદમાં આપણે 8 અબજના દિવસ તરીકે આ દિવસને ઉજવેલો, અને સંયુક્ત રાષ્ટ્રે આ દિવસ ઉજવેલો, ડે ઓફ 8 બિલિયન. ભારતને નીચેનામાંથી કયા દેશે ફ્યુચર આઈસીટી, ફ્યુચર મોબાઈલ ટેકનોલોજી અને ડિજિટલ શિક્ષણમાં ડિજિટલ ભાગીદારીની જાહેરાત કરી છે? તો ફિનલેન્ડે આ જાહેરાત કરી છે ભારત માટે. તો આન્સર આવશે ફિનલેન્ડ. ભારત ફિનલેન્ડ વચ્ચે આ માટે કરાર થયેલા છે. હાલમાં જ નીચેનામાંથી કઈ બજાર મૂલ્યમાં $1 ટ્રિલિયન ગુમાવનારી વિશ્વની સૌપ્રથમ જાહેર કંપની બની છે? થોડુંક ક્વેશ્ચન છે, એને ઇઝી લેંગ્વેજમાં સમજાવી દઉં. જો આ કંપની છે, બરાબર, એને બજાર જે માર્કેટ કેપિટલાઇઝેશન હોય, બરાબર, થોડાક અંગ્રેજી શબ્દ વાપરીશ તો તમને થોડુંક વધારે સમજાશે. જે માર્કેટ કેપિટલાઇઝેશન હોય, બરાબર, તો એની અંદર છે $1 ટ્રિલિયન જેટલો ઘટાડો નોંધાવ્યો છે અથવા તો ગુમાવ્યા છે. માર્કેટ કેપિટલાઇઝેશન છે આ કંપનીનું $1 ટ્રિલિયન જેટલું ઘટી ગયું છે. બરાબર. તો આવું થનાર વિશ્વની સૌથી પહેલી કંપની બની છે એમેઝોન. એમેઝોનનું માર્કેટ કેપિટલાઇઝેશન હમણાં બહુ ઘટી ગયું છે. હાલમાં નાણાં મંત્રાલયે સૂચના આપેલી તમામ ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સ છે નફાખોરી વિરુદ્ધ ફરિયાદો નીચેનામાંથી કઈ સંસ્થા દ્વારા હાથ ધરવામાં આવશે? તો હવે જે જીએસટી વિરુદ્ધ જેટલી પણ નફાખોરીની ફરિયાદો છે એ કોમ્પિટિશન કમિશન ઓફ ઇન્ડિયા દ્વારા જાહેર કરવામાં આવશે. આ કોણે જાહેર કર્યું? તો કે ભારતના નાણાં મંત્રાલય. બરાબર. તો ક્વેશ્ચન છે એને પણ ખાસ ધ્યાનથી રીડ કરવાના. ક્વેશ્ચનની અંદર પણ ઘણી બધી માહિતી આપેલી હોય છે તમને. હાલમાં ડિપાર્ટમેન્ટ ઓફ ઇકોનોમિક અફેર્સ, મિનિસ્ટ્રી ઓફ હાઉસિંગ એન્ડ અર્બન અફેર્સ એટલે કે આવાસ અને શહેરી બાબતોનું મંત્રાલય, એમના દ્વારા અને નીચેનામાંથી કઈ સંસ્થા એમણે સંયુક્ત રીતે સિટીઝ
ક્રેડિટ વર્થીનેસ એકેડમી નામની 5 દિવસીય વર્કશોપ છે એનું આયોજન કરેલું છે. ઇન શોર્ટ 3 સંસ્થાએ મળીને આ સિટીઝ ક્રેડિટ વર્થીનેસ એકેડમી નામની એક વર્કશોપ આયોજિત કરી છે. તો 2 તો તમને આપેલા છે, ત્રીજું કયું છે એવું પૂછ્યું છે, ત્રીજું છે વર્લ્ડ બેંક ગ્રુપ. નીચેનામાંથી કઈ બેંકોએ ભારત અને રશિયા વચ્ચે વેપાર માટે રૂપિયાની ચૂકવણીમાં પતાવટ માટે છે 9 વિશેષ વોસ્ટ્રો ખાતા ખોલવા માટેની મંજૂરી આપી છે. 2 બેંકો છે કે જે ભારત અને રશિયા વચ્ચે જે વેપાર થવાનો છે, બરાબર, એ ઇન્ડિયન રૂપીમાં એની ચૂકવણી અથવા તો પતાવટ માટે વોસ્ટ્રો ખાતા ખોલવા માટેની મંજૂરી આપી છે. અને આ 2 બેંકોના નામ શું છે એ પૂછ્યું છે. એક તો છે યુકો બેંક, બીજી છે ઇન્ડોસિન બેંક. તો બંને બેંકોના નામ આપણે યાદ રાખીશું. ભારત અને રશિયા વચ્ચે જે પેમેન્ટ સિસ્ટમ ઊભી કરશે યુકો બેંક અને ઇન્ડોસિન બેંક. બરાબર. તો 29મી નવેમ્બરના વિડીયોમાં એટલું રાખીએ. મળીએ થોડી ક્ષણોમાં 30મી નવેમ્બરના વિડીયો સાથે. તો ત્યાં સુધી રજા લઈએ. આવજો. બાય બાય. ગુડ નાઇટ. શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.